Hello and welcome to Diamond Masala Recipes. આજે હું બનાવીશ ડાયમંડના નિહારી મસાલામાંથી નિહારી. ચલો સૌપ્રથમ તેલ મૂકીશું. આપણે 3 ટેબલ સ્પૂન તેલ લઈશું. જો તમે ડુંગળીનો બિરસ્તો અત્યારે વાપરવાના હોય તો તેલ વધારે લેવાનું, પછી કાઢી લેવાનું. હું અત્યારે થોડીક જ ડુંગળી લાઇટ બ્રાઉન કરીશ અને પાછળ બિરસ્તો વાપરીશ. હવે આ ગરમ લગભગ થઈ ગયું છે. 1 નંગ ડુંગળી ઊભી સમારીને લીધી છે. ડુંગળીને આપણે લાઇટ બ્રાઉન કરવાની છે. અત્યારે આપણે એકદમ ડાર્ક બ્રાઉન કરવાની નથી. હવે આપણે પાણી ગરમ મૂકી દઈએ. નિહારીમાં જે પાણી નાખવાનું એ ગરમ રાખવાનું. લગભગ 2 કપ જેટલું પાણી મેં ગરમ કર્યું છે. જો આ ડુંગળી છે ને લાઇટ બ્રાઉન થઈ ગઈ છે, એટલે હવે આપણે જે મટનના ટુકડા છે, જો આ રીતે નળીઓવાળું મટન લેવાનું અને સાથે પીસ પણ લેવાના. એ લગભગ 350 ગ્રામ લીધું છે મેં. હવે એને તેલ ને ડુંગળી સાથે એકદમ સરસ સાંતળવાનું. હવે આની અંદર આપણે આદુ લસણ ઉમેરીએ. 2 ચમચી આદુ લસણ. આદુ ને લસણ મિક્સ જ વાટ્યું છે મેં. અને આ બધું જ એકદમ ફાસ્ટ ગેસે કરવાનું. જો તમે જોઈ શકો છો સંતળાઈ ગયું છે. હવે આપણે કી ઇન્ગ્રીડિયન્ટ્સ કયું? ડાયમંડ નિહારી મસાલા. આપણે 3.5 ચમચી ડાયમંડ નિહારી મસાલા નાખીશું, કારણ કે આપણી પાસે મટન 350 ગ્રામ છે માટે. હવે બધું મિલાવી લઈએ. હવે આપણે મીઠું નાખીએ સ્વાદ મુજબ. 1 નાની ચમચી મીઠું નાખીએ છીએ આપણે. બધું બરાબર મિલાવી લઈએ. દહીંથી નિહારીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. 3 ચમચી દહીં લઈએ છીએ. 3-3.5 ચમચી તમે લઈ શકો. ગેસ ધીમો કરી દેવાનો અને દહીંને બરાબર હલાવી દેવાનું. જો હવે જોઈ શકાય છે કે તેલ છૂટું પડી ગયું છે અને દહીંના સહેજ પણ ફોદા દેખાતા નથી. હવે એમાં આપણે આ ગરમ કરેલું પાણી ઉમેરી દઈએ. આપણે આમાં 1.5 કપ પાણી ઉમેરીએ છીએ. પાણી નાખી અને એકવાર મિલાવી લઈએ. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ. જો આવી રીતે પ્રેસ કરી અને તમે જો વાસશો તો પ્રોપર સીટી વાગશે. હવે એને હંમેશા નિહારીને એકદમ ધીમા તાપે જ બનાવવામાં આવે તો જ એનો ટેસ્ટ બરાબર આવે. એટલે લગભગ આને 1/2 થી 1.5 કલાક ધીમા ગેસે થવા દઈએ. જ્યાં સુધી વિસલ વાગે ત્યાં સુધી આપણે ઘઉંનો લોટ શેકી લઈએ. 3 ચમચી લોટ લઈએ છીએ આપણે. જો તમારે તેલમાં શેકવો હોય તો જ્યારે આપણે નિહારી બનાવી ત્યારે તેલ બહુ જ ઓછું નાખવાનું. તમને એવું થશે કે નિહારી એટલે શું? પણ નિહાર એટલે સવાર, વહેલી સવાર. એને નિહાર કહેવામાં આવે છે. એટલે નિહારી એ સવારે વહેલા ખાવામાં આવતી વાનગી છે. નિહારીમાં ઘણા મસાલા પડે છે, પણ જો તમે અલગ અલગ મસાલા કરવા જાઓ ને તો તમે થાકી જાઓ. પણ આ ડાયમંડ મસાલાના નિહારી મસાલામાંથી જો તમે બનાવશો તો એકદમ પરફેક્ટ નિહારી બનશે. બસ જો હવે આ એકદમ સરસ બદામી શેકાઈ ગયો છે. ગેસ ઓફ કરી દઈએ અને એને થોડું હલાવતા રહેવાનું, નહીં તો પછી એ બળી જશે. બસ આવી રીતે લાઇટ બ્રાઉન થવા દેવાનું. હવે એને એક બાઉલમાં લઈ લઈએ. ઘઉંનો લોટ શેકાઈ ગયો છે. આમાં 3 વિસલ વાગી છે. થોડુંક ઠંડુ થવા દઈએ અને આગળ આમાં મસાલા કરી દઈએ. જો આ લોટ લઈ લીધો છે બાઉલમાં મેં. એની અંદર આપણે પાણી ઉમેરવાનું છે. 1/2 કપ પાણી લઈએ છીએ આપણે. અને ગાંઠા ના પડે એ રીતે મિક્સ કરી લેવાનું. તરત જ મિક્સ થઈ ગયું. જો તમે જોઈ શકો છો ને, જો આ એક પણ ગાંઠો પડ્યો નથી, કારણ કે લોટ પ્રોપર શેકાયો છે. હવે એમાં આપણે પહેલાં તો આપણે મસાલો નાખ્યો જ છે, પણ અત્યારે જે છેલ્લા નાખીશું એનો ટેસ્ટ વધારે આવશે. લગભગ 1 ચમચી જેટલો. હવે મિલાવી દઈએ.
કુકર ઠંડુ થઈ ગયું છે, હવે આપણે ખોલી લઈએ. હવે એની અંદર જે આપણે ઘઉંના લોટ, પાણી અને મસાલાની પેસ્ટ રેડી કરી છે એ ઉમેરી દઈએ. એની સાથે આપણે બિરસ્તો, તળેલી ડુંગળીનો બિરસ્તો છે ને એ ઉમેરી દઈએ અને થોડુંક આવી રીતે મસળીને નાખી દેવાનું. આ એક મોટી નંગ ડુંગળી લીધી છે અને એવું હોય નાની હોય ડુંગળી તો 2 ડુંગળી લેવાની, તળીને કાઢી લેવાની. બસ હવે બધું મિલાવી લઈએ. હવે એને 5 થી 7 મિનિટ ઉકળવા દઈએ. હવે એની અંદર થોડાક ધાણા, જ્યારે ઉકળતું હોય ને ત્યારે જ થોડા ધાણા નાખી દેવાના. આની અંદર ઉપરથી આદુની જુલિયન નાખવામાં આવે છે, પણ આપણે અંદર થોડીક ઉમેરીશું. બસ હવે તૈયાર થઈ ગઈ છે. હવે કોઈની રાહ નહીં જોવાની, ગમે ત્યારે ગરમ ગરમ વાનગી બને એટલે સર્વ કરી જ દેવાની. ડાયમંડ મસાલામાં કોઈ પણ પ્રકારના આર્ટિફિશિયલ કલરનો ઉપયોગ થતો નથી, એટલા માટે એની અંદર નેચરલ જ આવો કલર આવશે. અને જો તમે આપેલી રેસીપીને ફોલો કરશો તો મારા જેવી જ એકદમ ટેસ્ટી વાનગી બનશે અને લોકો આંગળા ચાટી જશે. નિહારીની વાનગી તમને કેવી લાગી એ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો અને ડાયમંડના પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને હંમેશા અમારી સાથે જોડાયેલા રહેજો. થેન્ક યુ.